स्वामी नारायण अवतारी, है श्री मुख की वचनामृत वाणी, सकल विश्व को सुखकारी, है धर्म ज्ञान वैराग्य भक्ति की, जय हो धर्म ये क्रांति की, है वचनामृत की विशताब्दी, जय हो सहजानंद की, जय हो सहजानंद की, जय हो सहजानंद की। सत्संगनो महिमा शुभ गुणात्मन समय कहू नवरा बैठा नथी, करोड़ करोड़ काम करिए आ सत्संगनो महिमा आप आया छे, कथा सांभरी छे, करोड़ काम करोड़ दुकानों चलाव छो, तेनु फल ब्रह्मांडनु राज मले एटलू पुण्य थाय छे। એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે। વંદે બ્રહ્મ પુરાધિપમ શ્રી સહજાનંદમ ચ મૂળાક્ષરમ श्रेयस्कारणसद्गुणैकनिलयं श्रीप्रागजिम्भावत ब्रह्मोपासनधारकं गुरुहरिं यज्ञं तथा योगिनम् प्रित्येवं प्रमुखम् महंतमनिशं श्रीजी स्वरूपं मुदान। महिमानो महिमा प्रवचन माला मा सौने साष्टांग प्रणाम। जय स्वामीनारायण। हैप्पी हैप्पी वचनामृत द्विशताब्दी महोत्सव। हैप्पी हैप्पी प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सव। हैप्पी हैप्पी परिवर्तिनी एकादशी जल जलडी एकादशी। गई काल थी आपने लोया प्रकरण ना सातमा वचनामृत नो प्रारंभ कर्यो। एमा महाराजे सामे बैठेला तमाम संतो परमहंसो ने आज्ञा करी कि आज तो भारे भारे प्रश्न पूछो तो बात करिए। ત્યારે મુક્તાનંદ સ્વામીએ બહુ ભારે પ્રશ્ન પૂછ્યો છે। ભારે પ્રશ્ન કોણ પૂછી શકે કે જે આ માર્ગમાં ઘણો ઘણો આગળ વધ્યો હોય અને આના અનુસંધાનની અંદર સાધના કરી હોય, ઘણો ઊંડું મનન અને ચિંતન કર્યું હોય, શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય અને સાચી મુમુક્ષતા હોય તો એને આવા પ્રકારના ભારે પ્રશ્નો જાગે। સામાન્યતયા જોવા જઈએ, કદાચ આપણે મંડળમાં, સત્સંગમાં, રવિસભામાં ગયા ને સંતો આજ્ઞા કરે કે તમારામાંથી કોઈ પ્રશ્ન, આધ્યાત્મિક પ્રશ્ન પૂછો, તો બહુ ઓછા મળશે કે જે ઉભા થઈને કહે કે મને આ પ્રશ્ન છે, મને આ સમજવું છે, મને આ સમજવું છે। આપણને પ્રશ્નો આધ્યાત્મિક રીતે જાગતા જ નથી, કારણ કે એ માર્ગે આપણે ચાલ્યા નથી અને જે ચાલે છે એને જ પોતાને પ્રશ્ન ઉપસ્થિત થાય છે। ચાલતા ચાલતા 40 માઇલની મુસાફરી કર્યા પછી 4 રસ્તા એકસાથે ભેગા થાય ત્યારે પ્રશ્ન થાય કે મારે જવું છે એ જગ્યાએ લઈ જવા વાળો આમાંથી કયો રસ્તો છે, કયા રસ્તે જવું। આપણને પ્રશ્ન જરૂર જાગે, પરંતુ વ્યવહારિક પ્રશ્ન, કૌટુંબિક પ્રશ્ન, પારિવારિક પ્રશ્ન, આર્થિક પ્રશ્ન, ધંધાકીય પ્રશ્ન જાગતા હોય। જ્યારે આધ્યાત્મિક પ્રશ્ન એ તો એ માર્ગે ચાલ્યા હોય ને ઊંડું ચિંતન ને સાધના કર્યા હોય
એને જ જાગે। મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન કર્યો કે શ્રુતિમાં એમ કહ્યું છે, ઋતે જ્ઞાનાન્ન મુક્તિ, જ્ઞાન વગર મુક્તિ થતી નથી। એનો અર્થ બીજો એ થાય છે કે જ્ઞાને કરીને આપણા આત્માનું કલ્યાણ થાય છે, ભવબંધનમાંથી છુટકારો મળે છે। અને બીજી શ્રુતિમાં એમ કહેવામાં આવ્યું કે તમે વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતે એમાય, તમે એવ એટલે કે ભગવાનને, ભગવાનને જાણીને જ। અતિમૃત્યુ એટલે મહામૃત્યુ, જન્મરણનો ચક્રાવો, એને પાર કરી શકાય છે, એના ઉપર વિજય પ્રાપ્ત કરી શકાય છે। નાન્ય પંથા વિદ્યતે આયનાય, મુક્તિ માટે આના સિવાય બીજો કોઈ ઉપાય નથી। તો ઉડીને આંખે વળગે એવો પ્રકારનો પ્રશ્ન એવો પૂછાયો કે જ્ઞાન વગર આપણી મુક્તિ કોઈ કાળે થતી નથી। આવું શ્રુતિમાં, વેદોમાં, ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે, અને જ્ઞાનની મહત્તા છે એની ના નથી, ભગવાનને જાણવાની મહત્તા છે એની પણ ના નથી। પરંતુ શાસ્ત્રોમાં બીજા ઘણા બધા વચનો, મંત્રો અને શ્રુતિઓ અને શ્લોકો એવા લખાયા છે કે જેની અંદર તપે કરીને કલ્યાણ થાય, યાત્રાએ કરીને કલ્યાણ થાય, યજ્ઞ કરીને કલ્યાણ થાય, દાને કરીને કલ્યાણ થાય, બીજા ઘણા પ્રકારના સાધનો કલ્યાણ માટે બતાવ્યા છે। એક બાજુ તમે એમ કહો છો કે જ્ઞાને કરીને કલ્યાણ થાય છે, એના સિવાય બીજો કોઈ ઉપાય નથી। જ્યારે શાસ્ત્રોમાં આવા પણ વચનો મળે છે તો એનું કેમ સમજવું, એ પ્રશ્ન આપણે ફરીથી વાંચીએ। અને પરમહંસ પ્રત્યે બોલ્યા, આજે આજ તો ભારે ભારે પ્રશ્ન પૂછો તો વાત કરીએ। ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એ શ્રુતિમાં એમ કહ્યું છે જે રૂપે જ્ઞાનાન્ન મુક્તિ તમેવ વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્યઃ પંથા વિદ્યતે અયનાય, એ શ્રુતિમાં એમ કહ્યું છે જે ભગવાનનું સાક્ષાત જ્ઞાન થાય ત્યારે જીવનું કલ્યાણ થાય છે। ત્યારે શાસ્ત્રમાં જે બીજા સાધન કલ્યાણને અર્થે બતાવ્યા છે તેનું શું પ્રયોજન છે? કેમ જે કલ્યાણ તો જ્ઞાને કરીને જ થાય છે, એવા પ્રશ્નને સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જ્ઞાન તે જાણવાનું નામ છે। ત્યારે નિત્યાનંદ સ્વામી આશંકા કરી છે, એ જાણવું એ જ્ઞાન હોય તો શાસ્ત્રે કરીને ભગવાનને સર્વે જગત જાણે છે, તેને કરીને સર્વેનું કલ્યાણ થતું નથી। ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ શાસ્ત્રે કરીને પરોક્ષપણે ભગવાનને જાણ્યા, તેણે કરીને જેમ કલ્યાણ નથી, તેમજ રામકૃષ્ણાદિ ભગવાનના અવતાર હતા ત્યારે તેમને સર્વે મનુષ્ય પ્રત્યક્ષ બેઠા હતા, તો તેણે કરીને પણ શું કલ્યાણ થયું છે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, એ જેણે ભગવાનને પ્રત્યક્ષ દેખા હોય તેનું તો જન્માંતરે કલ્યાણ થાય છે। ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જેણે શાસ્ત્રે કરીને ભગવાનને જાણ્યા તેણે કરીને પણ જન્માંતરે કલ્યાણ થાય છે, કારણ કે જેને શાસ્ત્રે કરીને જાણ્યા છે એ તેને જ નેત્રે કરીને દેખે છે, અને જેને નેત્રે કરીને દેખે છે તેને શાસ્ત્રે કરીને જાણે છે, માટે બેયનું બીજ બરોબર થાય છે, અને બેયનું જન્માંતરે કલ્યાણ પણ બરોબર થાય છે। કેમ જે શ્રવણે કરીને ભગવાનને સાંભળ્યા તેમાં શું જ્ઞાન નથી, પણ તેને તે સાંભળ્યા જ કહેવાય, અને ત્વચાએ કરીને સ્પર્શ કર્યો તેમાં શું જ્ઞાન નથી, પણ તેને તે સ્પર્શ કર્યો જ કહેવાય, અને નેત્રે કરીને જોયા તેમાં શું જ્ઞાન નથી, પણ તેને તે જોયા જ કહેવાય, અને નાસિકાએ કરીને સૂંઘ્યા તેમાં શું જ્ઞાન નથી, પણ તેને તે સૂંઘ્યા જ કહેવાય, અને જીભાએ કરીને વર્ણન કર્યા તેમાં શું જ્ઞાન નથી, પણ તેને તે વર્ણન કર્યા જ કહેવાય। એવી રીતે બાહ્ય ઇન્દ્રિયોએ કરીને જ્ઞાન છે તથા અંતઃકરણે કરીને જે જ્ઞાન છે, અને અંતઃકરણ ઇન્દ્રિયો પર જે જીવ સત્તા
સત્તા તદાશ્રિત જે અનુભવ જ્ઞાન છે તેમાંથી તમે કયા જ્ઞાનને કહો છો? અને જે ભગવાન છે તેણે તો આ જગતની ઉત્પત્તિને અર્થે અનિરુદ્ધ એવું સ્વરૂપ ધાર્યું, જેને વિશે સ્થાવર જંગમરૂપ જે વિશ્વ તે સાવકાશે કરીને રહ્યું છે અને સંકર્ષણ રૂપે કરીને જગતનો સહાર કરે છે અને પ્રદ્યુમ્ન રૂપે કરીને જગતની સ્થિતિ કરે છે તથા મત્સ્યકચ્છાદિક અવતારનું ધારણ કરે છે, એવી રીતે જ્યાં જેવું કાર્ય ત્યાં તેવા કાર્યની સિદ્ધિને અર્થે તેવા રૂપનું ધારણ ગ્રહણ કરે છે, તેમાં કોઈ કાર્ય તો એવું છે જેમાં અંતકણ ઇન્દ્રિયો નથી ભૂગતા, કેવળ અનુભવ જ્ઞાને કરીને જણાય છે, ત્યારે તેવા કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા સ્વરૂપનું ધારણ કરે છે. અને કોઈ કાર્ય એવું છે જે ઇન્દ્રિયો અંતકરણ કરીને જાણવામાં આવે છે, ત્યારે તે કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા થાય છે. માટે તમે કયા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને કલ્યાણ થાય એમ પૂછો છો? જ્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું છે જે ભગવાનના સ્વરૂપને વિશે ઇન્દ્રિયો અંતકરણ અનુભવ એ ત્રણે પૂગે એવા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને મોક્ષ થાય એમ કહીએ છીએ, ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે એવા જે ભગવાન તે તો શ્રીકૃષ્ણ છે, તે તો પોતે પોતાને એમ કહે છે જે યસ્માક્ષરમ અતિતોહમ અક્ષરાદપિ ચોત્તમ તથોસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ વિષ્ટભ્યાહમ ઇદમ કૃષ્ણમેકાંશે ન સ્થિતો જગત મત્ત પરતરમ નાન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયિ સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ પશ્ચમે પાર્થ રૂપાણી શતશો અથ સહસ્રશ નાના વિદાની દિવ્યાની નાના વર્ણાકૃતિની ચ ઇત્યાદિ વચને કરીને પોતે પોતાને ઇન્દ્રિયો અંતકરણ થકી અગોચર કહે છે. માટે ભગવાનને તત્વે કરીને સમજવા તે તો એમ છે જે ઇન્દ્રિયો અંતકરણ તથા અનુભવ એ ત્રણેય કરીને યથાર્થપણે પ્રત્યક્ષ ભગવાનને જાણે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. અને એ ત્રણ પ્રકારમાંથી જો એકે ઓછો હોય તો તેને અત્યંત જ્ઞાન ન કહેવાય અને તેણે કરીને જન્મ મૃત્યુને પણ ન તરે અને કોઈ સાધને કરીને બ્રહ્મ સ્વરૂપને પામ્યો હોય તે પણ જો પ્રત્યક્ષ ભગવાનને એવી રીતે ન જાણે તો તે પણ પૂર્વજ્ઞાની ન કહેવાય. માટે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે નૈષ્કર્મ્યમ અપી અચ્યુત ભાવ વર્જિતમ ન શોભતે જ્ઞાનમ અલમ નિરંજનમ તથા ગીતામાં કહ્યું છે જે કર્મણો અપી બોદ્ધવ્યમ બોધવ્યમ ચ વિકર્મણ અકર્મણશ્ચ બોધવ્યમ ગહન અકર્મણો ગતિ અકર્મ જે જ્ઞાન તેને વિશે પણ જાણવું રહ્યું છે તે શું? તો જે બ્રહ્મરૂપ થયો તેને પણ પરબ્રહ્મ પુરુષોત્તમ તે જાણવા રહ્યા છે અને જે બ્રહ્મરૂપ થયો તેને પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. ઘણું લાંબુ લાંબુ આપણે વાંચ્યું અને વાંચ્યા પછી જ આપણને આ મહારાજ આપણને શું સમજાવવા માગે છે, શું કહેવા માગે છે તે સમજાશે. હવે મુક્તાનંદ સ્વામીના પ્રશ્નનો જવાબ મહારાજ પોતે આપી રહ્યા છે. મહારાજે કહ્યું કે જ્ઞાન એટલે જાણવું, એનું નામ જ્ઞાન. ત્યારે નિત્યાનંદ સ્વામી એમાં આશંકા કરી કે શાસ્ત્રે કરીને ભગવાનને આખું જગત જાણે છે તેને કરીને સૌનું કલ્યાણ થતું નથી. ત્યારે શ્રીજી મહારાજ એનો બહુ લાંબો ઉત્તર પરંતુ દરેકને સમજાય એવી રીતે સરળતાથી સમજાયો છે. મહારાજે કહ્યું કે શાસ્ત્રે કરીને પરોક્ષપણે ભગવાનને જાણ્યા તેણે કરીને જેમ કલ્યાણ નથી, તેમજ રામકૃષ્ણાદિક ભગવાનના અવતાર હતા ત્યારે તેમણે પણ સર્વે મનુષ્ય પ્રત્યક્ષ દીઠા હતા તો તેણે કરીને પણ શું કલ્યાણ થયું છે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, જેણે ભગવાનને પ્રત્યક્ષ દીઠા હોય તેનું તો જન્માંતરે કરીને કલ્યાણ થાય છે. આ જે કંઈ વાંચ્યું એનો સાર માત્ર એટલો નીકળે છે, આપણે જાણીએ છીએ માત્ર સામાન્યતયા જાણીએ છીએ, બાહ્ય સ્વરૂપમાં જાણીએ છીએ, શબ્દે કરીને જાણીએ છીએ, આકારે કરીને જાણીએ છીએ, વસ્ત્ર પરિધાન દ્વારા જાણીએ છીએ,
रूप रंग द्वारा जाणीए छीए, परंतु तत्वे करीने जाणता नथी, एटला माटे आपणने एनु ज्ञान न कहेवाय। एक रुधिरनो सामान्य नानो सरखो बिंदु बाळकनी सामे मूकवामां आवे, युवाननी सामे मूकवामां आवे, त्यार पछी लेबोरेटरीनो जाणकार होय एनी सामे मूकवामां आवे, डॉक्टरनी सामे मूकवामां आवे, बधाने पहेलां पहेली नजरमां ए रुधिर माने लोहीनो नानो सरखो बिंदु लाल कलरमां दिखाशे। बाळकने पण लाल दिखाशे, युवानने पण लाल दिखाशे, અને મેડિકલ સાયન્સની અંદર અભ્યાસ કરતો વિદ્યાર્થી એને પણ લાલ દેખાશે, વર્ષોથી લેબોરેટરીમાં બ્લડ ટેસ્ટ કરવાવાળી વ્યક્તિને પણ એ લોહીનું ટીપું લાલ જ દેખાશે, પરંતુ ડોક્ટર છે, લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરવાવાળી વ્યક્તિ છે, એને લોહી લાલ તો દેખાશે, પરંતુ લાલ લોહીની અંદર લેબોરેટરીમાં લઈ જઈને તપાસ કર્યા પછી એને કહેશે કે આની અંદર શ્વેતકણ કેટલા છે, રક્તકણ કેટલા છે, પાણીનો ભાગ કેટલો છે, બીજા કેટલા સેલ છે, બધું ડિટેલની અંદર સમજાવશે અને કહેશે, એને દેખાશે, પરંતુ બાળકને, કિશોરને, યુવાનને આ વસ્તુ નહીં દેખાય। તો જ્ઞાન તો આની પાસે છે અને આની પાસે જ્ઞાન છે, જ્ઞાન જ્ઞાનમાં તફાવત છે। પૂર્વે રામકૃષ્ણાદી ભગવાનના જે અવતારો થયા, એ અવતારો થયા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનને ગોપીઓએ પણ નિહાળ્યા, રાધાજીએ પણ નિહાળ્યા, વસુદેવ દેવકીએ પણ નિહાળ્યા, નંદ બાબા અને યશોદાજીએ પણ નિહાળ્યા, ગાયો વાછડા એણે પણ નિહાળ્યા, અને ગોકુળ ગામની અંદર કેટલાક ગોપ ગોવાળો હતા એમણે પણ ભગવાન કૃષ્ણ બાલમુકુંદને નિહાળ્યા। પરંતુ નિહાળવા નિહાળવામાં ફરક છે। રાધાજી જેવી રીતે કૃષ્ણ ભગવાનને નિહાળતા હતા એટલા જ ભાવથી, એટલા ઊંડાણપૂર્વક ને તત્વે કરીને બીજી ગોપીઓ નહોતી નિહાળતી, બીજા ગોપ ગોવાળો નહોતા નિહાળતા, અને કેટલાક તો એમ જ માનતા હતા કે આ તો નંદ બાબા અને યશોદાજીનો નટખટ કનૈયો છે, આ શું પોતાની ટકલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત તોડવાનો, એ પર્વતને પાડવા માટે લટક્યા પણ ખરા, તો એણે પણ જોયા છે ભગવાનને, ગોપીઓએ પણ જોયા છે, અને બ્રાહ્મણ પત્નીઓએ પણ જોયા છે, અને ચાર વેદના ભણેલા પ્રકાંડ વિદ્વાનો જે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ કહીને યજ્ઞમાં આહુતિ આપતા હતા એમણે પણ કૃષ્ણ ભગવાનને નિહાળ્યા। પરંતુ નિહાળવા નિહાળવામાં ફરક છે। વર્તમાન સમયની અંદર આપણે ભગવાનનું હરતું ફરતું પ્રગટ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપણે સૌ કોઈ નિહાળીએ છીએ, પૂજામાં બેસીએ, સેંકડો અને હજારોની સંખ્યામાં સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈ એ મહંત સ્વામી મહારાજના પૂજાના દર્શન કરે, મહંત સ્વામી મહારાજની આકૃતિ દેખાય, તિલક ચાંદલો કરતા હોય તે પણ દેખાય, પોતાના વક્ષમાં અને બંને ભુજાની અંદર જે તિલક લગાવે એને પણ દેખાય, માળા કરતા હોય, ઠાકોરજીને પ્રસાદ ધરતા હોય, મેવા મીઠાઈ ધરતા હોય એ પણ આપણને દેખાય, અને શિક્ષાપત્રી વાંચતા હોય, ધર્મામૃત અને યોગી ગીતા વાંચતા હોય તે પણ આપણને સૌને દેખાય, અને ત્યાર પછી સૌને પ્રણામ કરતા પણ દેખાય। પરંતુ બધાની પાસે આંખો છે, બધા બહુ સારી રીતે એમને આકારની દ્રષ્ટિએ નિહાળી શકે છે, જુએ છે કે ભગવા કપડા છે, કપાળમાં તિલક અને ચાંદલો પણ કર્યો છે, માળા કરે છે, થાળ ધરે છે, બધાને પગે લાગે છે, જય સ્વામિનારાયણ કહે છે, પ્રવચન કરે છે, બધાને દેખાય છે, આંખો બધાની પાસે છે, પણ જે આંખ જે નેત્ર ડોક્ટર સ્વામીની પાસે છે, ત્યાગરાજ સ્વામીની પાસે છે, કોઠારી સ્વામીની પાસે છે, આનંદ સ્વરૂપ સ્વામી અને અક્ષરચરણ સ્વામી જેવા પવિત્ર સંતોની પાસે છે,
અને હરિભક્તોમાં દિલીપભાઈ પટેલ અને હર્ષદભાઈ ચાવડા જેવા ભક્તોની પાસે જે આંખો છે એ આંખો દ્વારા જે મહંત સ્વામી મહારાજને નિહાળે એવી રીતે આપણે નિહાળીએ છીએ ખરા. આપણને માત્ર ને માત્ર આકાર દેખાય છે, એમના ભગવા કપડા દેખાય છે, પરંતુ એના રોમે રોમની અંદર પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ અખંડ વિરાજમાન થઈને રહ્યા છે. એના નેત્રમાં લેશ માત્ર વિકાર આસક્તિ કામના અને ઈર્ષાની ભાવના નથી. એ સંત વિભૂતિના નેત્રમાં નરી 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 કરુણા દયા વાત્સલ્ય પ્રેમનું ઝરણું વહ્યા કરે છે. એમના મનમાં દિલમાં દિમાગની અંદર લેશ માત્ર પણ જગતના કોઈ સંકલ્પ નથી, જગતના રમણીય પદાર્થની અંદર વિષયની અંદર આસક્તિની કામના નથી. પરમ પવિત્ર પરમ પવિત્ર પરમ પવિત્ર એ દિવ્ય વપુ છે એવી પ્રકારની દ્રષ્ટિથી સમજણથી દર્શન કરવાવાળા કેટલા. એટલા માટે મહારાજે કહ્યું કે કાને કરીને શબ્દ સાંભળ્યો તે સાંભળ્યો જ કહેવાય, આંખે કરીને રૂપ જોયો તે જોયો જ કહેવાય, અને જબાન દ્વારા મીઠાઈ ખાધી તે ખાધી જ કહેવાય, નાસિકા દ્વારા ગંધ લીધો તે લીધો જ કહેવાય, હાથે કરીને ચરણનો સ્પર્શ કર્યો એ સ્પર્શ કરવો જ કહેવાય. પરંતુ ગોપીઓએ ભગવાન કૃષ્ણના ચરણનો સ્પર્શ કર્યો ને ભાગવતમાં લખાયું કે જ્યારથી ભગવાન કૃષ્ણના ચરણનો સ્પર્શ કર્યો ત્યારથી દુનિયાના વિષય સુખ અમને ખારા ઝેર જેવા થઈ ગયા છે. આ જ્ઞાન આવે છે. ભગવાન સ્વામિનારાયણ આ વચનાવ્રતની અંદર સમજાવે છે કે આપણે આવી રીતે દર્શન કરીએ તો મુક્તાનંદ સ્વામીના કહેવા પ્રમાણે એનું જન્માંતરે કલ્યાણ થાય અને સંસ્કાર થાય છે. એને જન્મ તો લેવો પડે પરંતુ લક્ષ્યરાશિમાં જવાનો વારો ન આવે. એના માટે જન્મ મરણ મટી ગયા એટલે કે જન્મ લેવો પડે પરંતુ લક્ષ્યરાશિમાં ન જાય. જન્માંતરે કરીને કલ્યાણ થાય. જ્યારે તત્વે કરીને જ્ઞાન થયું હોય કે આ ભગવાન સાક્ષાત છે, અક્ષરધામની અંદર રહ્યા જે ભગવાન સહજાનંદ સ્વામી, એના એ જ આ સહજાનંદ સ્વામી મને આ ગુણાતી સંત દ્વારા પ્રગટ મળ્યા છે, આવી પ્રકારનું જેને જ્ઞાન થાય છે એને જ્ઞાન કહેવાય. તો મહારાજે આ પ્રકારે અહીંયા આગળ ખૂબ અદભુત રીતે જ્ઞાની અને જ્ઞાનની સમજૂતી આપી છે. ઇન્દ્રિયો દ્વારા, અંતકરણ દ્વારા અને અનુભવ દ્વારા આ ત્રણે ત્રણ જ્યારે પહોંચે ભગવાનના સ્વરૂપની અંદર, ત્યારે સમજો કે આપણને જ્ઞાન થયું છે. બાકી હું બોલું છું, કેટલાય દિવસોથી બોલું છું, પણ એ શબ્દો દ્વારા વાણી દ્વારા બોલાય છે પરંતુ એ જ્ઞાન સાચું નથી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ શબ્દ બાળક પણ બોલે, વૃદ્ધ પણ બોલે, યુવાન પણ બોલે, આદિવાસીમાં રહેતો બાળક પણ બોલે, ઝૂંપડામાં રહેતો બાળક પણ બોલે, લાખોપતિ ને કરોડોપતિ શિઠિયાઓ પણ બોલે, અને મહંત સ્વામી મહારાજ સ્વામિનારાયણ બોલે, એમનો અવાજ તો ઘણો બધો ધીમો છે ને પેલા લોકો જોરથી બોલતા હોય, 1000 માણસ સાંભળી શકે એટલા જોરથી બોલે, તો પણ બંનેના બોલવા બોલવામાં જમીન આસમાનનો તફાવત છે. સારંગપુર મંદિરના મહંત ઘણી વખત સંત સામે વાત કરતા કે બે ભરવાડો બે ગોવાળો ભેગા મળે કે રામ રામ, હાથ ઊંચો કરીને હાથ જોડે, અથવા તો હસ્તધનન કરીને પગે લાગે રામ રામ. રામ શબ્દ બોલ્યા પછી પણ રામ કોણ છે, રામનો શું મહિમા છે એની એને ખબર નથી. ભગવાન સ્વામિનારાયણનું નામ આપણે લઈએ છીએ પણ એ માત્ર ને માત્ર શબ્દોના રૂપમાં લઈએ છીએ, ભાષાના રૂપમાં લઈએ છીએ, અક્ષરોના રૂપમાં લઈએ છીએ, પણ એક મંત્ર છે. અને અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા સહજાનંદ સ્વામીએ ખુદ આપેલો મંત્ર છે, કલ્યાણકારી મંત્ર છે, મહામંત્ર છે. એ મંત્રનો મહિમા અને એ મંત્ર જેમાં બોલીએ છીએ એ મંત્રમાં સ્વામીના ભગવાનનું નામ છે. સ્વામીના ભગવાન સર્વ અવતારના અવતારી છે, અક્ષરધામના અધિપતિ છે, કરતા હર્તા છે,
सदा साकार छे, दिव्य छे, अलौकिक छे, कर्तुम अकर्तुम अन्यथा कर्तुम शक्ति संपन्न छे, अने ज्यां ज्यां ज्यारे ज्यारे जेवा जेवा रूपनु धारण करवो घटे तेवी प्रकारना रूपने धारण करे छे। अन्वय स्वरूपे अनंत कोटि ब्रह्मांडना चराचर सृष्टिना तमाम पदार्थ माने कणे कणनी अंदर पोची रह्या छे, अने व्यतिरिक्त स्वरूपे अक्षरधामनी अंदर अनंत मुक्तोनी वच्चे दिव्य सिंहासनमां बिराजमान छे। एज भगवान स्वामीनारायण पोते प्रमुख स्वामी अने महान स्वामी महाराज द्वारा मने प्रगट मळ्या छे, प्रगट मळ्या छे। आवी प्रकारनी दृढ़ता ने समजण ने प्रतिति एनुं नाम साचो ज्ञान कहेवाय। अने एवो ज्ञानी छे एज कल्याण ने पामे छे, एज जन्म मरणना चक्रावानी अंदरथी मुक्त थई शके छे। अद्भुत रीते महाराजानी अंदर समजूती आपी छे। आना अनुसंधानमां आपणे आवतीकाले विशेष ऊंडाणपूर्वकनी चर्चा विचारणा चिंतन करीशुं। આજે પરિવર્તિની જળજીલી એકાદશી છે, ભગવાન પોતે પડખો ફેરવે છે, આપણે પણ આધ્યાત્મિક પડખું ફેરવવાનું છે। ક્યાંક આપણી અણસમજણ હોય તે દૂર કરવાની છે, કોઈ એવા વિચારો આવતા હોય, સંકલ્પ વિકલ્પ થતા હોય એને દૂર કરવાના છે। ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર આપણને શંકા કુશંકા અને મનુષ્યભાવ આવતા હોય તો એ દૂર કરીને પરિવર્તન એટલે સુધારો કરવાનો છે। એ આપણે કરી શકીએ એવી ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિના ચરણ કમળમાં પ્રાર્થના। તમામ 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 સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ। જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ।